હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ ધ ઇંગ્લિશ વિડિયો લેક્ચર. વિદ્યાર્થી મિત્રો, આજના ઇંગ્લિશ વિડિયો લેક્ચરમાં આપણે ડિગ્રીઝ ઓફ કમ્પેરિઝનના ટોપિક વિશે આજે આપણે સ્ટડી કરીશું. જેમાં જે ડિગ્રીઝ ઇંગ્લિશ ગ્રામરમાં જે આવે છે, પોઝિટિવ, કમ્પેરેટિવ અને સુપરલેટિવ, તેના વિશે અભ્યાસ કરીશું. તેની વાક્ય રચનાઓ અને એમાં આવતા અલગ અલગ વાક્યો વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજનો ટોપિક આપણે સ્ટાર્ટ કરીએ, જે છે degrees of comparison. વિદ્યાર્થી મિત્રો, આમ તો નોર્મલી આ ટોપિકને ડિગ્રી તરીકે ઓળખવામાં આવે છે અને આ કઈ ડિગ્રી છે, અભ્યાસની ડિગ્રી નથી અથવા કેટલા ડિગ્રી તાપમાન છે એ પણ નથી, પણ આ ડિગ્રીઝ જે છે ઇંગ્લિશ ગ્રામરમાં આવે છે, એટલા માટે એને ડિગ્રીઝ ઓફ કમ્પેરિઝન કહેવાય છે. કમ્પેરિઝન એટલે કે સરખામણી અથવા તો તુલના, બરાબર છે, જેને ગુજરાતીમાં કહેવાય છે તુલનાની કક્ષાઓ અથવા તો સરખામણીની કક્ષાઓ. અને ડિગ્રીઝમાં વિદ્યાર્થી મિત્રો સરખામણી કોની થાય કે પછી તુલના કોની થાય, તો જે વાક્યમાં જે વિશેષણ આવે છે અથવા તો જે ક્રિયા વિશેષણ આવે છે તેની સરખામણી થાય છે. વિશેષણને આપણે ઇંગ્લિશમાં એડજેક્ટિવ કહીએ છીએ અને ક્રિયા વિશેષણને આપણે એડવર્બ કહીએ છીએ. તો અંગ્રેજી ભાષામાં એડજેક્ટિવ્સ, બરાબર છે, એટલે કે વિશેષણો, અને એડવર્બ્સ એટલે કે ક્રિયા વિશેષણો ની તુલનાની ત્રણ કક્ષાઓ છે, બરાબર છે, એટલે કે ત્રણ ડિગ્રી છે. કઈ કઈ ડિગ્રી છે? પહેલું છે પોઝિટિવ ડિગ્રી, બીજું છે ધ કમ્પેરેટિવ ડિગ્રી અને ત્રીજું છે ધ સુપરલેટિવ ડિગ્રી, બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, ડિગ્રી છે એ ત્રણ છે. પહેલું પોઝિટિવ ડિગ્રી, બીજું કમ્પેરેટિવ ડિગ્રી અને ત્રીજું સુપરલેટિવ ડિગ્રી. અને આમાં આપણે સરખામણી જે કરવાના છીએ એ કોની સરખામણી કરશું, બરાબર છે, કઈ બાબતમાં સરખામણી કરશું? તો આપણે અહીંયા બેની સરખામણી કરવાના છીએ. એક છે વિશેષણ અને બીજું છે ક્રિયા વિશેષણ, બરાબર છે. તો સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે વિશેષણ કોને કહેવાય? તો જે નામના અર્થમાં વધારો કરે, નામ વિશે વધારે માહિતી આપે, નામ વિશે વધારે કંઈ કહે, તેને આપણે શું કહેવાય છે? વિશેષણ, બરાબર. વિશેષણ ઇંગ્લિશમાં શું કહેવાય છે? એડજેક્ટિવ્સ. અને ક્રિયા વિશેષણ કોને કહેવાય? તો જે ક્રિયાપદના અર્થમાં વધારો કરે અથવા ક્રિયાપદ વિશે વધારે કંઈ માહિતી આપે, એને શું કહેવાય છે? ક્રિયા વિશેષણ. અને ક્રિયા વિશેષણ ઇંગ્લિશમાં શું કહેવાય છે? એડવર્બ્સ કહેવામાં આવે છે. તો વિશેષણ અથવા તો ક્રિયા વિશેષણ એટલે કે એડજેક્ટિવ્સ અથવા એડવર્બ્સ ની સરખામણી ત્રણ રીતે થઈ શકે છે, એટલે કે ત્રણ ડિગ્રીઝ છે. ડિગ્રીઝ કેટલી છે? ત્રણ, બરાબર. સૌથી પહેલી ડિગ્રી છે ધ પોઝિટિવ ડિગ્રી, બીજી છે ધ કમ્પેરેટિવ ડિગ્રી અને ત્રીજી છે ધ સુપરલેટિવ ડિગ્રી, બરાબર છે. પોઝિટિવ ડિગ્રીને શું કહેવાય ગુજરાતીમાં? તો કે સમાનતા દર્શક. કમ્પેરેટિવ ને શું કહેવાય? અધિકતા દર્શક. અને સુપરલેટિવ ને શું કહેવાય છે? શ્રેષ્ઠતા દર્શક કહેવામાં આવે છે. હવે આપણે ત્રણેય ડિગ્રીનો વિગતવાર અભ્યાસ કરીએ. સૌથી પહેલી ડિગ્રી છે અને એનું નામ શું છે? તો ધ પોઝિટિવ ડિગ્રી, બરાબર. અને પોઝિટિવ ડિગ્રીને શું કહેવાય છે? સમાનતા દર્શક. સમાનતા એટલે તમે શબ્દ સમજી શકો. સમાનતા એટલે સરખું, એક ઇક્વલ લેવલ જેને આપણે કહીએ, બરાબર છે. એટલે કે વ્યક્તિ, વસ્તુ, ક્રિયા કે કોઈ પ્રસંગને એક રીતે સમાન છે તેમ દર્શાવે છે. એટલે એ ગુણની બાબતમાં હોય, ગમે તેની ક્વોલિટી સમાન હોય, એની બીજી કોઈ પણ બાબત સમાન હોય, એક રીતે સમાનતા. કારણ કે આ ડિગ્રી કેવી છે? સમાનતા છે. જો આ ડિગ્રીનો અર્થ છે, આ ડિગ્રીનો અર્થ કેવો થાય છે? ના જેટલું જ એવો થાય છે, બરાબર છે. પોઝિટિવ ડિગ્રીનો અર્થ શું છે? ના જેટલું જ એવો થાય છે. કારણ કે એને પોઝિટિવ ડિગ્રી શું કહેવાય છે? સમાનતા દર્શક કહેવામાં આવે છે, બરાબર છે. અને વિદ્યાર્થી મિત્રો, પોઝિટિવ ડિગ્રીમાં જ્યારે એક વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પક્ષી વગેરેની બીજી એક વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પક્ષી વગેરેની સાથે જ્યારે શું થાય? સરખામણી થાય. શું થાય? એની સાથે જ્યારે સરખામણી થાય ત્યારે હકારમાં શું આવે છે? તો ત્યારે હકારમાં એઝ આવે છે અને નકારમાં શું આવે છે? સો એઝ મુકાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ડિગ્રીમાં આપણે શું કરવાનું છે? સરખામણી કરવાની છે. એક વ્યક્તિની સરખામણી બીજા એક વ્યક્તિ સાથે, એક વસ્તુની સરખામણી બીજી એક વસ્તુ સાથે, એક પશુ, એક પક્ષી કે પ્રાણીની સરખામણી બીજા પક્ષી, પ્રાણી સાથે આપણે સરખામણી કરવાની છે, બરાબર. અને જ્યારે આપણે પોઝિટિવ ડિગ્રીમાં એકની સરખામણી એક સાથે કરીએ ત્યારે બે પ્રકારના વાક્ય હશે. પહેલું વાક્ય કાં તો વાક્ય હકાર હશે અથવા બીજું વાક્ય કેવું છે? તો કે નકાર હશે, બરાબર. હકારમાં શું આવે છે? હકારમાં એઝ મુકાય છે. વચ્ચે જો તમે ડેશ છે, મતલબ એ વચ્ચે ડેશ છે, એમાં વિશેષણ અથવા ક્રિયા વિશેષણ મુકાય છે. એટલે કે એઝ અને એવી રીતે નકારમાં શું મુકાય છે? સો એઝ મુકાય છે. વચ્ચે ડેશ છે
એનો મતલબ વચ્ચે વિશેષણ અથવા ક્રિયા વિશેષણ મુકાય છે. તો ઇન શોર્ટ આપણે એટલું યાદ રાખવાનું છે કે જ્યારે પોઝિટિવ ડિગ્રીમાં એકની સરખામણી એક સાથે થાય, એક વ્યક્તિની સરખામણી બીજા એક વ્યક્તિ સાથે, એક વસ્તુની સરખામણી બીજી એક વસ્તુ સાથે થાય, ત્યારે હકારમાં શું આવશે? તો હકારમાં એઝ આવશે. એટલે એઝ વિશેષણ એઝ અથવા એઝ ક્રિયા વિશેષણ એઝ. અને નકારમાં તો નકારમાં સો એઝ આવે છે, બરાબર? એટલે કે સો ક્રિયા વિશેષણ એઝ અને સો ક્રિયા વિશેષણ એઝ કેવી રીતે મૂકવામાં આવે છે. બંનેની વાક્ય રચના જોઈએ. હકારમાં કેવી રીતે? તો હકારમાં સૌથી પહેલા કર્તા પ્લસ ક્રિયાપદ, પછી એઝ વિશેષણ એઝ અને પછી શું આવશે? કર્તા, બરાબર? અને નકારમાં શું છે? તો કર્તા ક્રિયાપદ, નકાર માટે શું આવશે? નકાર માટે નોટ મૂકીશું પ્લસ સો વિશેષણ એઝ અને પછી કર્તા. ડિગ્રીમાં એક બાબત વિદ્યાર્થીઓ ખાસ સમજવા જેવી છે કે ડિગ્રીમાં બંને છેડે કર્તા જ આવે છે. શું કામ? તો કર્તાની સરખામણી કર્તા સાથે જ થાય છે, કર્તાની સરખામણી કર્મ સાથે થતી નથી. એટલે ડિગ્રીમાં જ્યારે આપણે સરખામણી કરશું ત્યારે બંને સાઈડ, જે આપણે એક વ્યક્તિની સરખામણી બીજા વ્યક્તિ સાથે કરશું તો બંને વ્યક્તિ કર્તાના સ્વરૂપમાં હશે. એક વસ્તુની સરખામણી બીજી વસ્તુ સાથે કરશું તો બંને વસ્તુ કર્તાના સ્વરૂપમાં હશે. એટલે કે કર્તાની સરખામણી કર્તા સાથે થાય છે, બરાબર? અને હકારમાં આપણે જોયું કર્તા ક્રિયાપદ એઝ વિશેષણ એઝ અને પછી પાછું શું આવે છે? કર્તા. નકારમાં કર્તા ક્રિયાપદ નોટ, બરાબર? પછી સો વિશેષણ એઝ અને પછી કર્તા. એટલે ઇન શોર્ટ એટલું યાદ રાખવાનું છે, હકારમાં શું આવશે? એઝ વિશેષણ એઝ અને નકારમાં સો વિશેષણ એઝ મૂકવામાં આવે છે. અને આ જે વિશેષણ લખ્યું છે તેની જગ્યાએ ક્રિયા વિશેષણ પણ ઉપયોગમાં આવી શકે છે, બરાબર છે? એટલે વિશેષણ અથવા ક્રિયા વિશેષણ મુકાય છે. એક્ઝામ્પલ સાથે આપણે જોઈએ. જેમ કે પહેલું એક્ઝામ્પલ છે કે જય ઇઝ એઝ ટોલ એઝ રાકેશ. એટલે કે જય જે છે એ રાકેશ જેટલો જ ઊંચો છે. જય ઇઝ એઝ ટોલ એઝ રાકેશ, બરાબર? જય રાકેશ જેટલો જ ઊંચો છે. મતલબ ઊંચાઈની સરખામણીમાં બંને એક સરખા છે. જેટલો ઊંચો જય છે એટલો જ ઊંચો રાકેશ છે. જય ઇઝ એઝ ટોલ એઝ રાકેશ. જય રાકેશ જેટલો જ ઊંચો છે. કારણ કે આ પોઝિટિવ ડિગ્રીનો અર્થ શું છે? ના જેટલું જ, એક સમાન, ઇક્વલ, લેવલ દર્શાવે છે, બરાબર છે? અને વાક્ય કેવું છે? હકાર છે. જો કર્તા જય છે, ક્રિયાપદ ઇઝ છે, પછી એઝ વિશેષણ શું છે? તો કે ટોલ, પછી શું છે? એઝ અને પછી કર્તા શું છે? રાકેશ. એટલે બંને બાજુ કર્તા આવે છે, બરાબર? જો પહેલો બાજુ પહેલા કર્તા શું છે? જય, બીજો કર્તા શું છે? રાકેશ, બરાબર? બીજું વાક્ય જોઈએ. આઈ એમ એઝ ક્લેવર એઝ યુ. મતલબ હું તમારા જેટલો જ હોશિયાર છું. જેટલા હોશિયાર તમે છો એટલો જ હું છું, બરાબર? તો જો અહીંયા કરતા શું છે? તો કે આઈ, બીજે સામે કરતા શું છે? યુ. તો આઈ અને યુ વચ્ચે આપણે સરખામણી કરી કઈ બાબતમાં? તો ક્લેવરની બાબતમાં, હોશિયારીની બાબતમાં આપણે સરખામણી કરી, બરાબર છે? એટલે વિશેષણ અથવા ક્રિયા વિશેષણની સરખામણી થાય છે. અને અહીંયા જો વિશેષણની પહેલા શું છે? એઝ. વિશેષણની પછી શું છે? એઝ. એટલે પોઝિટિવ ડિગ્રીનું વાક્ય છે. હકાર છે કે નકાર? તો કે હકાર છે. કારણ કે હકારમાં શું આવે? એઝ વિશેષણ એઝ. નકારમાં સો વિશેષણ એઝ મુકાય છે. એના પછી જોઈએ ત્રીજું વાક્ય. તો માય બ્રધર ઇઝ એઝ ફેટ એઝ માય ફાધર. બરાબર? એટલે કે મારો ભાઈ મારા પપ્પા જેટલો જ જાડો છે. એટલે જેટલા જાડો મારો ભાઈ છે એટલો જ જાડા મારા પપ્પા છે. મતલબ બંને છે એ સરખા જાડા છે, બરાબર છે? વિશેષણ શું છે? ફેટ. એની પહેલા એઝ અને એની પછી પણ શું છે? એઝ. વિશેષણની પહેલા એઝ અને વિશેષણની પછી પણ એઝ મુકાય છે, બરાબર? એના પછી જોઈએ તો રાહુલ ઇઝ નોટ સો ઇન્ટેલિજન્ટ એઝ પ્રકાશ. એટલે કે રાહુલ પ્રકાશ જેટલો બુદ્ધિશાળી નથી. તો આ વાક્ય કેવું છે? હકાર નથી. કેવું? નકાર. કેમ ખબર પડી? તો નકાર માટે શું છે? નોટ છે. કે રાહુલ ઇઝ નોટ સો ઇન્ટેલિજન્ટ એઝ પ્રકાશ. એટલે જેટલો પ્રકાશ બુદ્ધિશાળી છે એટલો બુદ્ધિશાળી રાહુલ નથી. છે નહીં, નથી. કારણ કે વાક્ય કેવું છે? નકાર છે, બરાબર છે? એટલા માટે અહીંયા જો વિશેષણ પહેલા સો છે, વિશેષણ પછી શું છે? એઝ. અને વિશેષણ શું છે? ઇન્ટેલિજન્ટ, બરાબર? તો વાક્ય નકાર છે. બીજું જોઈએ. જતીન ઇઝ નોટ સો હેન્ડસમ એઝ મિહિર. કે જતીન મિહિર જેટલો દેખાવડો નથી. તો જેટલો દેખાવડો મિહિર છે એટલો જતીન નથી. કારણ કે વાક્ય નોટ છે. એટલે કેવું છે? નકાર છે. નકારમાં જો વિશેષણ શું છે? તો કે હેન્ડસમ. એની પહેલા સો અને વિશેષણની પછી શું આવે છે? એઝ. તો આવી રીતે
પોઝિટિવ ડિગ્રીમાં જ્યારે આપણે એકની સરખામણી બીજી એક વ્યક્તિ વસ્તુ સાથે કરીશું તો હકારમાં શું આવશે એઝ અને નકારમાં શું આવશે સો ઇઝ બરાબર એના પછી આગળ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો જ્યારે પોઝિટિવ ડિગ્રીમાં એક વ્યક્તિ વસ્તુ પ્રાણી વગેરેની સરખામણી એક કરતા વધારે વ્યક્તિઓ વધારે વસ્તુઓ એક કરતા વધારે પ્રાણીઓ સાથે થાય ત્યારે એકવચનમાં નો અધર અને બહુવચનમાં વેરી ફ્યુ મુકાય છે જો અત્યાર સુધી આપણે શું કરતા હતા એકની સરખામણી એક સાથે કરતા હતા કે જયની સરખામણી રાકેશ સાથે આઈની સરખામણી યુ સાથે માય બ્રધરની સરખામણી માય ફાધર સાથે રાહુલની સરખામણી પ્રકાશ સાથે મતલબ અત્યાર સુધી આપણે એકની સરખામણી એક સાથે કરતા હતા હવે આપણે કેવું કરીશું તો હવે આપણે એકની સરખામણી એક કરતા વધારે અથવા એમ પણ કહી શકાય કે એકની સરખામણી અનેક સાથે આપણે કરીશું બરાબર અને જ્યારે આપણે એકની સરખામણી અનેક સાથે કરીશું મોર ધેન વન એક કરતા વધારે સાથે થાય ત્યારે પોઝિટિવ ડિગ્રીમાં બે પ્રકારના વાક્ય બનશે પહેલું એકવચન અને બીજું બહુવચન બરાબર તો જ્યારે એકવચન હોય ત્યારે એકવચનમાં શું આવશે નો અધર બરાબર અને બહુવચનમાં શું આવશે તો બહુવચનમાં આવશે વેરી ફ્યુ બરાબર એકવચનમાં શું મુકાય નો અધર અને બહુવચનમાં શું મુકાય વેરી ફ્યુ તમને ખ્યાલ આવ્યો અત્યાર સુધી આપણે શું કર્યું પોઝિટિવ ડિગ્રીમાં એકની સરખામણી એક સાથે કરી અને હવે આપણે કેવું કર્યું તો હવે આપણે એકની સરખામણી એક કરતા વધારે સાથે કરી બરાબર એટલે બે રીતે સરખામણી થશે પોઝિટિવ ડિગ્રીમાં પહેલું એકની સરખામણી એક સાથે બીજું એકની સરખામણી એક કરતા વધારે એટલે કે અનેક સાથે જ્યારે એકની સરખામણી એક સાથે થાય ત્યારે હકારમાં એઝ અને નકારમાં સો જ્યારે એકની સરખામણી અનેક સાથે થાય એકની સરખામણી એક કરતા વધારે સાથે થાય ત્યારે એકવચન અને બહુવચન બે પ્રકારના વાક્ય બનશે એકવચનમાં નો અધર આવશે અને બહુવચનમાં વેરી ફ્યુ આવશે બંનેની વાક્ય રચના આપણે જોઈએ કે નો અધર અને વેરી ફ્યુ ની વાક્ય રચના કેવા પ્રકારની હોય તો સૌથી પહેલા આપણે મૂકી દઈશું નો અધર વાક્યની શરૂઆતમાં નો અધર આવશે ત્યારબાદ કર્તાની ઓળખાણ શેમાં આવશે તો કે એકવચનમાં કારણ કે બે પ્રકારના વાક્ય બનશે જ્યારે એકની સરખામણી અનેક સાથે થાય એક કરતા વધારે સાથે થાય ત્યારે બે પ્રકારના વાક્ય એકવચન અને બહુવચન એકવચનમાં નો અધર બહુવચનમાં વેરી ફ્યુ તો સૌથી પહેલા નો અધર પ્લસ કર્તાની ઓળખાણ એકવચનમાં પ્લસ અન્ય શબ્દ પછી ક્રિયાપદ પછી સો વિશેષણ એઝ અને પછી કર્તા એટલે નો અધર સાથે સો એઝ આવે બરાબર એના પછી જોઈએ વેરી ફ્યુ તો વેરી ફ્યુ પ્લસ કર્તાની ઓળખાણ શેમાં તો કે બહુવચન કારણ કે વેરી ફ્યુ શેમાં આવે બહુવચનમાં નો અધર શેમાં આવે એકવચનમાં એટલે વેરી ફ્યુ કર્તાની ઓળખાણ બહુવચન પછી અન્ય શબ્દ પછી ક્રિયાપદ પછી એઝ વિશેષણ એઝ અને પછી શું આવશે કર્તા આવશે બરાબર એટલે આવી રીતે પોઝિટિવ ડિગ્રીમાં બે પ્રકારની સરખામણી થશે એકની સરખામણી એક સાથે એકની સરખામણી અનેક સાથે અને એકની સરખામણી અનેક સાથે થાય એટલે એકવચન અને બહુવચન એકવચનમાં નો અધર થી વાક્ય શરૂ થશે અને બહુવચનમાં વેરી ફ્યુ થી વાક્ય શરૂ થશે આપણે થોડાક એક્ઝામ્પલ જોઈએ જેમ કે નો અધર એનિમલ ઇન ધ જંગલ ઇઝ સો બિગ એઝ ધ એલિફન્ટ બરાબર no other animal in the jungle is so big as the elephant એટલે કે હાથી જેવડું મોટું પ્રાણી જંગલમાં બીજું કોઈ નથી હવે આમાં એકની સરખામણી એક કરતા વધારે સાથે કેવી રીતે થઈ તો તમે અહીં તમે જોઈ શકો છો એક બાજુ કોણ છે હાથી અને બીજી બાજુ જો no other animal in the jungle એટલે એક બાજુ હાથી છે બીજી બાજુ જંગલના બાકીના બધા પ્રાણી છે તો જો હાથીની સરખામણી આપણે જંગલના બાકીના બધા પ્રાણી સાથે કરી આનો મતલબ શું થયો એકની સરખામણી અનેક સાથે કરી બરાબર અને જ્યારે એકની સરખામણી અનેક સાથે થાય ત્યારે એકવચનમાં નો અધર અને બહુવચનમાં વેરી ફ્યુ આવે બરાબર તો જો સૌથી પહેલા શું છે નો અધર છે આપણે વાક્ય રચના મુજબ ત્યાર પછી વાક્ય રચનામાં શું છે કર્તાની ઓળખાણ એકવચનમાં જો અહીં શું છે એનિમલ્સ હોય તો બહુવચન થાય ને એનિમલ એકવચન છે ત્યારબાદ ઇન ધ જંગલ એ શું છે અન્ય શબ્દ છે પછી ઇઝ એ શું છે ક્રિયા પછી સો વિશેષણ છે બિગ અને પછી એઝ સો વિશેષણ એઝ અને પછી કર્તા શું છે એલિફન્ટ બરાબર બીજું વાક્ય જોઈએ નો અધર રિવર in India is as long as the Ganga એટલે કે ગંગા જેવી લાંબી નદી ભારતમાં બીજી કોઈ નથી બરાબર તો આમાં કેવું છે એક બાજુ કોણ છે
ગંગા નદી એકલી. અને બીજી બાજુ જો સામેની બાજુ જો તમે ભારતની બાકીની બધી નદીઓ છે, કારણ કે સૌથી વધારે લંબાઈ કોની છે? ગંગાની, 25 અને 25 કિલોમીટર. બરાબર? એટલે એક બાજુ ગંગા નદી એકલી છે અને સામેની બાજુ ભારતની બાકીની બધી નદીઓ છે. એટલે આને શું કહેવાય? એકની સરખામણી અનેક સાથે કહેવાય. એકની સરખામણી એક કરતા વધારે સાથે. તો જો વાક્ય એક વચનનું છે એટલા માટે આપણે શું લખ્યું? નો અધર. બરાબર? ત્યારબાદ રિવર એટલે કે કરતાની ઓળખાણ એક વચનમાં. ઇન ઇન્ડિયા શું છે? અન્ય શબ્દ. પછી ઇઝ વિશેષણ શું છે? લોંગ. એની પહેલા નો અધર છે. નો અધર એટલે અહીંયા શું આવશે? સો એઝ. બરાબર? અને પછી કરતા શું છે? ધ ગંગા. એના પછી જોઈએ નો અધર ક્રિકેટર ઇન ધ વર્લ્ડ ઇઝ સો ગ્રેટ એઝ સચિન તેંડુલકર. એટલે કે સચિન તેંડુલકર જેવો મહાન ક્રિકેટર દુનિયામાં બીજો કોઈ નથી. કે જેટલો મહાન સચિન છે એટલો બીજો કોઈ પણ ક્રિકેટર છે નહીં. એટલે જો એક બાજુ કોણ છે? સચિન, અને સામેની બાજુ જો તો દુનિયાના બાકીના બધા ક્રિકેટરો છે. તો જો સૌથી પહેલા શું છે? નો અધર, ત્યારબાદ કરતાની ઓળખાણ ક્રિકેટર એક વચન, ત્યારબાદ ઇન ધ વર્લ્ડ અન્ય શબ્દ, પછી ઇઝ ક્રિયાપદ, સો વિશેષણ છે ગ્રેટ, પછી એઝ અને પછી કરતા શું છે? સચિન તેંડુલકર. તો આને વિદ્યાર્થી મિત્રો કહેવાય એકની સરખામણી અનેક સાથે, અને એમાં પણ પાછું કેવું વાક્ય? એક વચન. જો ત્રણેય વાક્ય શેથી સ્ટાર્ટ થયા? નો અધર. હવે એની પછી જો હવે પહેલા આપણે નો અધર નું જોયું કે જે એક વચનમાં. હવે બહુવચનમાં આવશે વેરી ફ્યુ. બરાબર? એટલે હવે આ જ આપણે વાક્ય વેરી ફ્યુ માં આપણે ફેરવીએ. તો જો નો અધર એનિમલ ઇન ધ જંગલ ઇઝ સો બિગ એઝ ધ એલિફન્ટ. એ એક વચનનું વાક્ય છે. મારી વાક્ય બહુવચનમાં ફેરવવું હોય તો કેવી રીતે? તો જો સૌથી પહેલા શું લખવાનું છે? વેરી ફ્યુ. પછી જો એનિમલ્સ છે, કારણ કે બહુવચનમાં વાક્ય રચના કેવી? તો સૌથી પહેલા વેરી ફ્યુ, પછી કર્તાની ઓળખાણ બહુવચન એટલે એનિમલ નહીં પણ એનિમલ્સ. અન્ય શબ્દ શું છે? ઇન ધ જંગલ. હવે એનિમલ હોય એનિમલ તો ઇઝ આવે, પણ આ એનિમલ્સ છે એટલે શું આવશે? આર. અને પછી જ્યારે વેરી ફ્યુ હોય વેરી ફ્યુ ત્યારે વિશેષણની પહેલા એઝ અને વિશેષણની પછી પણ એઝ આવે. એટલે બિગ ની પહેલા એઝ અને બિગ ની પછી એઝ અને પછી ધ એલિફન્ટ. એટલે વેરી ફ્યુ એનિમલ્સ ઇન ધ જંગલ આર એઝ બિગ એઝ ધ એલિફન્ટ. એટલે હાથી જેટલા મોટા પ્રાણીઓ જંગલમાં વેરી ફ્યુ, થોડા છે નહીં, વેરી ફ્યુ ખૂબ થોડા છે, સાવ ઓછા છે. બરાબર? એની પછી very few rivers in India are as long as the Ganga. એટલે ગંગા જેટલી લાંબી નદીઓ ભારતમાં ખૂબ થોડી છે. તો જો આ very few એકની સરખામણી અનેક સાથે, અને એમાં પણ પાછું કેવું વાક્ય? બહુવચનનું વાક્ય. બહુવચનમાં શું આવે? very few. બરાબર? પછી રિવર્સ કરતાની ઓળખાણ બહુવચનમાં, in India અન્ય શબ્દ, પછી are ક્રિયાપદ, as long as અને પછી ધ ગંગા. એની પછી કે very few cricketers in the world are as great as સચિન. બરાબર? એટલે સચિન તેંડુલકર જેટલા મહાન ક્રિકેટરો વિશ્વમાં ખૂબ થોડા છે. તો જો વેરી ફ્યુ ક્રિકેટર્સ એટલે કરતાની ઓળખાણ બહુવચનમાં, ઇન ધ વર્લ્ડ અન્ય શબ્દ, આર ક્રિયાપદ, એઝ ગ્રેટ એઝ વિશેષણની પહેલા એઝ, વિશેષણની પછી એઝ અને પછી કરતા શું છે? સચિન તેંડુલકર. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો પોઝિટિવ ડિગ્રી એને ગુજરાતીમાં સમાનતા દર્શક કહેવાય છે. અને પોઝિટિવ ડિગ્રીમાં બે રીતે સરખામણી થાય. પહેલું એકની સરખામણી એક સાથે, અને બીજું એકની સરખામણી એક કરતા વધારે સાથે. એકની સરખામણી જ્યારે એક સાથે કરશું ત્યારે બે પ્રકારના વાક્ય, હકાર અને નકાર. હકારમાં એઝ એઝ અને નકારમાં સો એઝ. એકની સરખામણી જ્યારે અનેક સાથે કરીશું ત્યારે પણ બે પ્રકારના વાક્ય, પહેલું એક વચન અને બીજું બહુવચન. એક વચનમાં નો અધર આવે છે અને બહુવચનમાં વેરી ફ્યુ આવે છે. નો અધર સાથે સો એઝ આવે છે અને વેરી ફ્યુ સાથે એઝ એઝ આવે છે.